पीताम्बरधरो हरि जीवने निधने नित्यं राधा कृष्ण गतिरमम वृन्दावनेश्वरी राधा कृष्ण वृन्दावनेश्वर जीवने निधने नित्यं राधा कृष्ण गतिरमम वृन्दावनेश्वरी राधा कृष्ण वृन्दावनेश्वर जीवने निधने नित्यं राधा कृष्ण गतिरमम कृष्ण प्रेममयी राधा राधा प्रेममयो हरि जीवने निधने नित्यं राधा कृष्ण गतिरमम। हरे कृष्ण प्रभु जी दंडवत प्रणाम। हरे कृष्ण प्रभु जी दंडवत प्रणाम। हरे कृष्ण प्रभु जी दंडवत प्रणाम। प्रभु તમે હોસ્ટ બની ગયા છો તો ઓકે, એકવાર જરા વાંધો નહીં પ્રભુજી, ચાલશે ને પ્રભુ? હા હા, હું લીવ થઈ જાઉં છું તો ઓકે ઓકે, વાંધો નહીં। हरे कृष्ण प्रभु जी तमने होस्ट बनाई दो। हरे कृष्ण। બીજું છે ને પ્રભુજી, અમરીશ પટેલ કરી સ્મોલ લેટર માં એમાં હોસ્ટ બનાવજો। अच्छा स्मॉल लेटर में अच्छा ओके ओके। थैंक यू प्रभु। हरे कृष्ण। ओम नमो भगवते वासुदेवाय। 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 ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकं। वन्देऽहं श्रीगुरु श्रीयुतपदकमलं श्रीगुरुवैष्णवाञ्च श्रीरूपं साग्रजातं सगणरघुनाथान्वितं तं सजीवं सादेतं सावधूतं परिजनसहितं श्रीकृष्णचैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सगणललिता श्रीविशाखान्वितां च। हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगतपते गोपीशे गोपिका कांत राधा कांत नमस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च
कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णव वृंद की जय। शिला प्रभुपाद की जय। कंठराज श्रीमद् भागवतम की जय। सद्गुरुदेव की जय। नमो विष्णुपदाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामी इति नामिने। नमस्ते सरस्वती देवे गौरवाणी प्रचारिणी निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणी। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौरभक्तवृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौरभक्तवृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौरभक्तवृंद। हरे कृष्णा हरे कृष्णा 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 हरे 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 राम हरे राम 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 हरे हरे। हरे कृष्ण हरे हरे कृष्ण हरे कृष्णा हरे कृष्ण। यं प्रव्रजन्तमनुपेतमपेतकृत्यं देपायनो विरह कातर आजुहाव। यं प्रव्रजन्तमनुपेतमपेतकृत्यं पायनो विरकातर आजुहाव। पुत्रेति तन्मयतया तरवोऽभिनेदु स्तं सर्वभूतहृदयं मुनिमानतोऽस्मि। पुत्रेति तन्मयता सर्वो वेदो सर्वभूतहृदयं मुनिमानतोऽस्मि। यः स्वानुभावमखिलश्रुतिसारमेकम् अध्यात्ममतितितीर्षतां तमोन्दम्। स्वानुभावमखिल श्रुतिसारमेकमतितीशताम् संसारिणां करुणयाः पुराणगुह्यम् तम व्याससूनुमुपयामि गुरुं मुनीनाम्। संसारिणां करुणया नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम्। नारायणं चैव नरोत्तमम् नरोत्तमम्
देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरयेत्। देवीं सरस्वतीं जयमुदीरयेत्। शृण्वतां स्वकथाः कृष्णः पुण्यश्रवणकीर्तनः। शृण्वतां स्वकथाः कृष्णः पुण्यश्रवणकीर्तनः। विधीयन्तः स्तोह्य भद्राणि विदुनोति सुरेत्सताम्। विधियन्तो अभद्राणि सताम्। नष्टप्रायेषु अभद्रेषु नित्यं भागवत सेवया। स्वभद्रेषु भगवते सेवयाम्। भगवती उत्तम श्लोके भक्तिर्भवति नैष्टकी। भगवते भवति नैष्टिकी। પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં નૈષ્ટિક ભક્તિની પ્રાપ્તિ થાય છે અને આ માટે આપણે નિત્ય શ્રીમદ ભાગવતમ ગ્રંથ ભાગવત અને ભક્ત ભાગવતની સેવા કરવી જોઈએ અને એની આડઅસર સ્વરૂપે બધું જ અકલ્યાણકારી અભદ્ર દુઃખદાયક કલ્મેશદાયક બધું જ દુઃખ દૂર થાય છે. હરે કૃષ્ણ. સ્વાભાવિક રીતે દૂર થાય છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. પ્રભુ જપા વોરિયર્સ ના નામ. હરે કૃષ્ણ પ્રભુજી. અનિતાબેન ગોહિલ માતાજી, હીર પટેલ માતાજી, અંકિત અધ્યારુ પ્રભુજી, નિર્મલા બારોટ માતાજી, હિરલ પાઠક માતાજી, ડોક્ટર જિગ્નેશ કોશિયા પ્રભુજી, જયેન્દ્ર પંચાલ પ્રભુજી, જયેશ ટોડિયા પ્રભુજી, જયશ્રી પટેલ માતાજી, ભાવના પટેલ માતાજી, વિનીતા પટેલ માતાજી, ચંદુભાઈ પટેલ પ્રભુજી, લક્ષ્મીબેન પટેલ માતાજી, ઉષાબેન માતાજી સુરતથી, પૂનમ મંડલ માતાજી, બાપુ અમરસિંહજી પ્રભુજી, ભૂપત મોરવાડિયા પ્રભુજી, સુરેશભાઈ પ્રભુજી, દર્શના રાજગોર માતાજી, બિન્ની પાસવાલા માતાજી, સ્વભક્તિ શ્રીયા દેવીદાસી માતાજી, લીના દવે માતાજી, વિક્રમ પ્રજાપતિ પ્રભુજી, ભૂમિકા માતાજી, કનિષ્કા માતાજી, ચિરાગ પાઠક પ્રભુજી, અમરીશ પટેલ પ્રભુજી, જય કિશોરી દેવીદાસી માતાજી, કલ્પના પટેલ માતાજી, અમિતા રાવલ માતાજી, ધર્મેશ્વર કૃષ્ણા દાસ પ્રભુજી, કૌશિકા માતાજી, મુકેશ પ્રભુજી, ગુરુનાથ પ્રભુજી, નિહલ પંચાલ માતાજી, કમલ પ્રભુજી, ડોક્ટર કૃપાલી લાડવા માતાજી, ઉર્મિલા સાધુ માતાજી, સુલોચના શુક્લા માતાજી, ડોક્ટર હેતલ મિશ્રી માતાજી, અર્પિતા સોલંકી માતાજી, ડોક્ટર દીપ્તિ પંડ્યા માતાજી, હેમા રાજગોર માતાજી, શરદ વ્યાસ પ્રભુજી અને કોકિલા માતાજી. ટોટલ 46 છે પ્રભુજી. હરે કૃષ્ણ. 46. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે બોલ. સર્વ જપા વોરિયર્સ ને ખૂબ ખૂબ ધન્યવાદ અને કીર્તિકુમાર પ્રભુજી તમારી સેવાને પણ ધન્યવાદ. આજે 15મો શ્લોક લઈશું અને પછીથી ધર્મેશ્વર પ્રભુજી જોઈન થશે એટલે એનું વાત બધું લેશે આગળ. ધૂમ્રદિશ પરિદય ધૂમ્રદિશ પરિદય કંપતે ભૂષઃ દ્રિભિઃ કંપતે ભૂષાદ્રિભિઃ નિર્ધાતશ્ચ મહાંસ્તાત શાકં ચ શાકં ચ સ્તનયે
धूम्रादिश परिदय कंपते बुसहाद्रिभिः कंपते भूषाद्रिभिः निर्दातश्च महास्तात साकं च स्तनयित्नुभिः धूम्रादिश परिदय धूम्रादिश परिदय कंपते बुसहाद्रिभिः कंपते भूषाद्रिभिः निर्दातश्च महांस्तात शाकं च स्तनयित्नुभिः साकं च स्तनयित्नुभिः प्रभु जी धूम्रादिशः परिधयः धूम्रादिश परिदयः कंपते बुसहाद्रिभिः कंपते भूषाद्रिभिः निर्दातश्च महांस्तात निर्दातस्वामान्तात साकं च स्तनयित्नुभिः साकं स्तनयित्नुभिः धूम्रादिशः परिदयः कंपते बुसहाद्रिभिः निर्दातस्वामांस्नातस्तात साकं च स्तनयित्नुभिः धूम्रादिशः परिधयः धूम्रादिश परिदयः कंपते बुसहाद्रिभिः कंपते भूषाद्रिभिः निर्धात च महांस्तात स्वामांस्तात साकं च स्तनयित्नुभिः साकं च स्तनयित्नुभिः ત્રીજા ચરણમાં નિર્ઘાત છે બરાબર ગ છે ધ નથી ત્યાં આપણે ઉપર પરિઘ ત્યાં પરિધ છે અને નીચે નિર્ઘાત છે એમ ત્રીજા ચરણમાં ઘ છે પહેલા ચરણમાં ધ છે એ ખાસ ધ્યાન રાખો હા માતાજી धूम्रादिशः परिधायः धूम्रादिश परिदयः
कंपते भूषयाद्रिभिः कंपते भूषाद्रिभिः निर्घातश्च महांस्तात निर्घातश्चामांस्तात साकं च स्तनयित्नुभिः साकं च स्तनयित्नुभिः धूम्रादिशः परिदयः धूम्रादिशा परिदया कंपते बुहुसयाद्रिभिः कंपते भूषाद्रिभिः निर्गातश्च महांस्तात निर्घातस्वामांस्तात साकञ्च स्तनयित्नुभिः साकं स्तनयित्नुभिः धूम्रादिशः परिदयः धूम्रादिशरिदया कंपते बुहुशः द्रिभिः कंपते भूषाद्रिभिः निर्गातश्च महांस्तात निर्घातस्वामांस्तात साकं च स्तनयिलुभिः साकं च स्तनयित्नुभिः धूम्रादिशः परिदयः धूम्रादिशरिदया कंपते भूषाद्रिभिः कंपते भूषाद्रिभिः निर्घातश्च महांस्तात निर्घातस्वामांस्तात साकं च स्तनयित्नुभिः साकं स्तनयित्नुभिः धूम्रादिशः परिदयः धूम्रादिशा परिदया कंपते बुभसहाद्रिभिः कंपते भूषाद्रिभिः निर्घातश्च महातात निर्घातस्वामांस्तात साकं च स्तनयित्नुभिः साकं च स्तनयित्नुभिः भ्रूमादिशः परिधयः कंपते भूसहाद्रिभिः निर्घातश्च महास्तात साकं च स्तनयिलुभिः धूम्रादिशः परिदयः
कंपते भूः सहाद्रिभिः कंपते निर्दातस्य महांस्तात साकं च स्तनयिनुभिः कंपते भुः सहाद्रिभिः निर्दात च महासात साकं च स्तनयिनुभिः साकं च स्तनयिनुभिः धूम्रादिश परिदयः कंपते भुः सहाद्रिभिः निर्गातश्च महान्तात साकं च स्तनयिनुभिः धूम्रादिशः परिधयः कंपते भुः सहाद्रिभिः निर्गातश्च महास्तात साकं च स्तनयिनुभिः धूम्रादिशः परिदयः धूम्रादिश परिदयः कंपते भुः सहाद्रिभिः कंपते भुः सहाद्रिभिः निर्घातश्च महांस्तात निर्दगत स्वमांस्तात साकं च स्तनयिनुभिः साकं च स्तनयिनुभिः धूम्रादिशः परिदयः धूम्रादिश परिदयः कंपते भुः सहाद्रिभिः कंपते भुः सहाद्रिभिः निर्गातश्च महास्तात निर्गात स्वमांस्तात साकं च स्तनयिनुभिः साकं च स्तनयिनुभिः
શબ્દાર્થ લઈશું હવે. ધૂમ્રહ ધુમાડા વાળી. ધુમ્રાહા ધુમાડી વાળી. દિશઃ સર્વ દિશાઓ. દિશઃ સર્વ દિશાઓ. પરિધયઃ ચક્રાઓ. પરિદય ચક્રાઓ. કંપતે કંપે છે. કંપતે કંપે છે. ધરતી. ધરતી. સહ અદ્રિભિ પર્વતો અને ટેકરીઓ સહિત. દ્રિભી પર્વતો અને ટેકરીઓ સહિત. નિર્ઘાત આકાશમાંથી વજ્રપાત. નિર્ઘાત આકાશમાંથી વજ્રપાત. પણ પણ મહાન મહાન. મહાન મહાન. તાત હે ભીમ. તાત હે ભીમ. સાકમ સાથે. સાકમ સાથે. પણ તન ઈતનું બિહી વાદળ વિનાની ગર્જના. વાદળ વિનાની ગર્જના. હરે કૃષ્ણ પ્રભુજી. અનુવાદ લઈ. Hare Krishna. Dhanyavad Prabhuji. Translation by His Divine Grace, Abhay Charanand, A.C. Bhaktivedanta Swami Maharaj Prabhupada. Srila Prabhupada ki jai. જરા જોતો આ ધુમાડો કેવી રીતે આકાશમાં ગોટાય છે. પૃથ્વી અને પહાડો કાંપતા હોય તેમ લાગે છે. વાદળ વિહીન ગર્જના સાંભળ અને ખુલ્લા આકાશમાંથી થતા વીજપાતને જો. ભૌમ ઉત્પાત. ભૌમ ઉત્પાતોનું વર્ણન છે. ભૌમ ઉત્પાત એટલે કે જમીન પરના ઉત્પાત. પહેલા ભાગમાં ભૌમ ઉત્પાતનું વર્ણન છે અને બીજા ભાગમાં દિવ્ય ઉત્પાતનું વર્ણન છે. બે પ્રકારના ઉત્પાતોનું અહીંયા વર્ણન આપેલું છે. અને દિશાઓ જે છે એકદમ જેને કહેવાય કે ધૂંધળી લાગવી, પર્વતો અને પૃથ્વી જે છે કાંપવા માંડવું, એ બધું પાર્થિવ ઉત્પાત કહેવાય છે. સૂર્ય ચંદ્રમાં જે છે એની ચારે બાજુ લગભગ જેને કહેવાય ને કે એકદમ ન દેખાય તેવું બહુ જ અકલ્પનીય વાતાવરણ, એને પણ અમંગલ કહેવાય છે. આકાશમાં વાદળ વગર વીજળીનો ચમકારો થાય અને ગર્જના થાય એ પણ અમંગલ ગણાય છે. કોઈ કે આવું કેવી રીતે થાય? આવું ઘણી વાર થાય છે, આપણે જોયેલું છે. અને જેવી રીતે અગ્નિ હોય એને ધુમાડો ઢાંકી દે છે, તેવી જ રીતે આકાશમાં જે સૂર્ય અને ચંદ્ર જે છે એને જે ધુમાડો જે છે એ ઢાંકી દે છે. આપણે અત્યારે જોઈએ છે કે દાખલા તરીકે પ્રદૂષણના કારણે વાતાવરણ એકદમ જેને કહેવાય કે એવું થઈ જાય કે આપણને આકાશમાં તમે જુઓ તો તમને એકદમ પીળું કે અસ્વચ્છ વાતાવરણ લાગે, રાઈટ? અને એ પ્રકારે જ્યારે અહીંયા આગળ વર્ણન છે કે અમંગલતાનું વાતાવરણ હોય છે, ત્યારે પણ સૂર્ય અને ચંદ્ર એકદમ જેને કહેવાય ઢંકાઈ જતા હોય છે, એટલી અસ્વચ્છતા હોય છે. અને દિશાઓ જે છે એક દિવાલના જેવી લાગે કે ક્યાંય જવાનો વ્યક્તિને મોકો જ ના મળે. ચારે બાજુ જાણે એક બંધ ઘરમાં બંધાઈ ગયો હોય વ્યક્તિ, તેવી રીતે એક દિવાલના જેવી દિશાઓ થઈ જાય છે. એટલે એમ કે ભાઈ કોઈ રસ્તો નથી. જ્યારે ભગવાન જીવનમાં ના હોય ત્યારે ભક્તને શું અનુભવ થાય છે તેની આ વર્ણન છે. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ કે આપણો દિવસ હોય, આપણા દિવસમાં જ્યારે આપણે ભગવાનને યાદ ન કરી શકીએ તો એ જીવન આપણું બહુ જ જેને કહેવાય કે અમંગલ કહેવાય છે. કારણ કે જીવનમાં મંગલ તો માત્ર શ્રી કૃષ્ણ છે, અને શ્રી કૃષ્ણ વગરનો દિવસ, શ્રી કૃષ્ણ વગરનું જીવન જે છે એ અમંગલતા સિવાય બીજું કાંઈ નથી. કારણ કે આપણને સતત બાંધી દે છે. અને યુધિષ્ઠિર મહારાજ આ વાતને અનુભવી રહ્યા છે કે ધીસ ઇઝ વેરી ઇનઓસ્પિશિયસ ટાઈમ, અત્યંત અમંગલનો ટાઈમ છે, સમય થયો છે. અને પોતાના અનુભવો દ્વારા એ ભીમસેનને કહી રહ્યા છે. ભક્તના મનમાં ભક્ત માટે અમંગલતા બીજી કોઈ જ હોતી નથી. બાકી તો જે કંઈ પણ એના જીવનમાં આવે
કે ગરીબી આવે કે અસ્વસ્થતા આવે કે જીવનમાં બીજું કંઈક ગુમાવવાનું આવે તો ભક્ત માટે એ વસ્તુ જેને કહેવાય કે કૃષ્ણએ મોકલાવેલી એવી પરિસ્થિતિ છે કે જેના દ્વારા હું મારી ભક્તિમાં અને મારા શ્રદ્ધામાં મારા આધ્યાત્મિક વિકાસમાં મદદરૂપ થવા વાળી ઘટનાઓ આવી રહી છે. જેવી રીતે કુંતી મહારાણીએ કીધું ને કે કેટલા બધા એમના જીવનમાં પ્રસંગો બન્યા જે બહુ જ વિપરીત હતા, છતાં પણ એમના માટે એ બહુ જ સારા છે, કારણ કે એનાથી એમને કૃષ્ણજીની યાદ આવે છે અને કૃષ્ણજી સાથે હોય છે તો એમના જીવન માટે સૌથી મહત્વની વાત છે. જબકી કૃષ્ણજી જ્યારે દૂર જાય છે ત્યારે એવું કહે છે કે હવે સમય જે છે ખરાબ જઈ રહ્યો છે. સિમિલરલી યુધિષ્ઠિર મહારાજ પણ સેમ ફિલિંગ્સ આપણે પણ જ્યારે સમજો કે દર્શન કરવા જઈએ કે યાત્રામાં જઈએ, આપણે ત્યાંથી વિદાય લેતા હોઈએ તો આપણને એ પ્રકારની અનુભૂતિ, વેદના ભગવાનથી દૂર થઈ રહ્યા છું તેવી થવી જોઈએ. યસ, વી આર નોટ ધ બોડી, રાઈટ, પરંતુ આપણું એક જેને કહેવાય ને કે સૌથી વધારે એટેચમેન્ટ અને સૌથી વધારે મંગલતા આપણી માત્ર ને માત્ર ભગવાનના નામ, ધામ, ગુણ, લીલા એની સાથે છે. એ માનવું, એ દ્રઢપણે મનમાં ઠસી જવું, એ સૌથી મોટા આધ્યાત્મિક વિકાસની નિશાની છે. હરિબોલ. નેક્સ્ટ શ્લોક લઈશું આપણે. સેમ જેને કહેવાય ને કે મૂડમાં જ યુધિષ્ઠિર મહારાજ બોલી રહ્યા છે. સેમ મૂડ. વાયુર્વાતી ખરસ્પર્શો સ્પર્શો રજસા વિસૃજન સ્તમઃ અશ્રુગ વર્ષંતિ જલદા બિભત્સમિવ સર્વતઃ વાયુર્વાતી ખરસ્પર્શો રજસા વિસૃજન સ્તમઃ અશ્રુગ વર્ષંતિ જલદા બિભત્સમિવ સર્વતઃ વાયુર્વાતી ખરસ્પર્શો રજસા વિસૃજન સ્તમઃ અશ્રુગ વર્ષંતિ જલદા બિભત્સમિવ સર્વતઃ જેમને ના બોલાવ્યો હોય તેમને જ બોલાવાનો છે આ શ્લોક. આગળનો શ્લોક જેમને લીડ નહીં કર્યો હોય તેવા જ. ઓકે, પ્રભુજી. વાયુર્વાતી કરસ્પર્શો રજસા વિસૃજતમઃ અશૃંગ વર્ષતી જલદા બીભત્સમિવ સર્વતઃ
बिभत्सामिव सर्वतः માતાજી માંથી કોઈને બાકી છે? ના હોય તો વાયુર્વાતિ ખરસ્પર્શો વાયુર્વાતિ ખરસ્પર્શો રજસા વિસૃજંસ્તમઃ રજસા વિસૃજનમઃ અશુગ વર્ષંતિ જલદા અશ્રુગવર્ષન્તિ જલદા બિભત્સમિવ સર્વતઃ બિભત્સામિવ સર્વતઃ વાયુર્વાતિ ખરસ્પર્શો વાયુર્વાતિ ખરસ્પર્શો રજસા વિસૃજંસ્તમઃ રજસા વિસૃજનમઃ અશ્રુગવર્ષન્તિ જલદા અશ્રુગવર્ષન્તિ જલદા બિભત્સમિવ સર્વતઃ બિભત્સમિવ સર્વતઃ વાયુર્વતિ ખરસ્પર્શો વાયુર્વાતિ ખરસ્પર્શો રજસા વિસૃજંસ્તમઃ રજસા વિસૃજનમઃ અશ્રુગ વર્ષંતિ જલદા અશ્રુગવર્ષન્તિ બિભત્સમિવ સર્વતઃ બિભત્સામિવ સર્વતઃ વાયુર્વાતિ ખરસ્પર્શો વાયુર્વાતિ ખરસ્પર્શો રજસા વિસૃજંસ્તમઃ રજસા વિસૃજનમઃ અશ્રુગવર્ષન્તિ જલદા અશ્રુગવર્ષન્તિ જલદા બિભત્સમિવ સર્વતઃ બિભત્સામિવ સર્વતઃ રાજેશ્વરી માતાજી, your son is well. Very good. Okay. I think she is occupied. ચાલો. વાયુહુ પવન. વાયુહુ પવન વાતી વાય છે. વાતિ વાય છે. પરસ્પર્શઃ તીવ્ર સ્પર્શવાળો. ખરસ્પર્શઃ તીવ્ર સ્પર્શવાળો. રજસા ધૂળથી. રજસા ધૂળથી. વિસૃજન સર્જતો. વિસૃજન સર્જતો. તમઃ અંધારું. અંધારું. અશ્રુકઃ લોહી. લોહી. વર્ષંતી વર્ષે છે. વર્ષંતી વર્ષે છે. જલદાહા વાદળો. જલદાહા વાદળો. બીભત્સમ ભયંકર. ભયંકર. ઈવની જેમ. ઈવની જેમ. સર્વતઃ સર્વ બાજુથી. સર્વ બાજુથી.
Translation by His Divine Grace, Abhay Charnarvind, A.C. Bhaktivedanta Swami Srila Prabhupada કી જય. જ્યાં ત્યાં ધૂળ ઉડાડતો ને અંધકાર પેદા કરતો તોફાની પવન ફૂંકાય છે. વાદળો બધી બાજુથી લોહિયાળ વિનાશકારી વર્ષા કરી રહ્યા છે. સો વાયુ એટલે કે પવન સમજો કે બહુ હાઈ સ્પીડ 100ની સ્પીડથી 150ની સ્પીડથી આપણે વાવાઝોડું આવતું હોય તો નહીં, ગવર્મેન્ટ જાહેરાત કરે છે અને ન્યૂઝમાં આવતું હોય ને ચારે બાજુ. સામાન્ય લોકો હોય કે ઇવન લોકો મનુષ્યોને પણ ચલો કંઈક ને કંઈક સ્થળાંતર કરી નાખે. પ્રાણીઓનું શું? મોટા ભાગે કુદરતી આફતો આવે છે, પૂર આવતા હોય કે વાવાઝોડા આવતા હોય તો એમાં કેટલા બધા પ્રાણીઓ મૃત્યુ પામે છે. મનુષ્યો જ માંડ પોતાની રક્ષા કરી શકે તો બીજા અબોલ જીવોની તો કોણ રક્ષા કરે? એટલે જબરજસ્ત વાવાઝોડા આવે અને એમાં ચારે બાજુ ધૂળ હોય એટલે ધોળા દિવસે પણ અંધારા જેવું લાગે. આમ બપોરનો સમય હોય, સમજો 12 વાગ્યાનો ને બરાબર અજવાળું હોવું જોઈએ, તેની બદલે એકદમ અંધકાર, અહીંથી સમજો કે 10 ફૂટ દૂર પણ ન દેખાતું હોય એવો સમય. ઘણીવાર આપણે તમારા મને ઘણા બધાએ અનુભવ્યો પણ હશે. અને વાદળ જે છે એવું કે છે કે લોહિયાળ વિનાશકારી વર્ષા કરી રહ્યા છે. વાદળ એટલે વાદળામાંથી લોહી કેવી રીતે પડે? તો કહેવાનું એવું છે કે ભાઈ એઝ ઇફ લાઈક કે જે વરસાદ પડી રહ્યો છે એનાથી અનેક જીવોનું મૃત્યુ થઈ રહ્યું છે, એટલે લોહિયાળ કીધો છે એને. અને આખું દ્રશ્ય જે છે કેવું છે? ભયાનક છે, વિનાશકારી છે, જેને બીભત્સ શબ્દનો ઉપયોગ કર્યો છે. એટલે ભગવાનના હોવા માત્રથી આપણને શું રક્ષણ મળે છે આપણે કલ્પના કરી શકતા નથી. ઇટ ઇઝ આઉટ ઓફ અવર ઇમેજિનેશન કે શું છત્ર આપણને સાંપડી રહ્યું છે, કેટલું કવર આપણને મળી રહ્યું છે. વી ડોન્ટ અન્ડરસ્ટેન્ડ. આપણા ઘરમાં એક રૂમમાં કે એક જગ્યાએ સરસ તમે ભગવાનની રોજ જે આરાધના કરતા હો, આપણે કલ્પના પણ ન કરી શકીએ કે કેવી કેવી સમસ્યાઓથી, આપદાઓથી, પરિસ્થિતિઓથી આપણને પ્રોટેક્શન મળી રહ્યું છે. જેવી રીતે નાનું બાળક હોય, એને ખબર ના હોય, એને કે ભાઈ બહુ જબરજસ્ત સિરિયસ સિચ્યુએશન, મતલબ કે ઠંડી છે બહાર, સમજો કે એની માતા એને ગરમ કપડાં પહેરાવી દે, એને તો કંઈ ખબર ના પડતી હોય, એને માટે બધું બરાબર છે કે ભાઈ ચલો હીટર ઓન કરી દે, કે ગરમી હોય તો પંખો ઓન કરી દે, એસી ઓન કરી દે, વોટ્સએવર. એને ખબર નથી, પણ બહારથી એનું કેટલું બધું કાળજી રાખવામાં આવી રહી છે. અને વી આર લાઈક ધેટ. વી નેવર appreciate how Krishna is protecting us. Krishna is taking care of us. અને આપણને નાની નાની વાતમાં, પરિસ્થિતિઓમાં આપણું કેવી રીતે પ્રોટેક્શન થઈ રહ્યું છે આપણી કલ્પનાની પરે છે. ઇવન આધ્યાત્મિક પ્રોટેક્શન પણ ઘણી બધી પરિસ્થિતિઓ એવી આવતી હોય જીવનમાં કે આપણે આધ્યાત્મિક રીતે આપણે જ્યાં હોઈએ તે સ્ટેજ પર ન ટકી શકીએ, પરંતુ કૃષ્ણની કૃપાથી આપણે એવી જેને કહેવાય ને કે પરીક્ષા ભરી પરિસ્થિતિઓ પસાર કરી નાખીએ છીએ. આપણી સાધનાની કન્ટિન્યુટી ઓર સમટાઈમ્સ જેને કહેવાય કે જે જરૂરી હોય તેવા નિયમો પર ટકી રહેવું, તો એ બધું જો આપણે કંઈક કરી શકતા હોઈએ, ઇટ્સ ઓનલી બીકોઝ કૃષ્ણ ઇઝ ઇન અવર લાઈફ. આ રિયલાઇઝેશન જે છે એ કૃષ્ણ યુધિષ્ઠિર મહારાજ જેવા શુદ્ધ ભક્તોને આપે છે. આપણને તો કલ્પના નથી હોતી કે શું શું બની શકત આપણા જીવનમાં, પણ નથી બની રહ્યું, કારણ કે આપણે રોજ હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરીએ છીએ, કારણ કે આપણે ભગવદ્ ગીતા, ભાગવતમ જે છે એનું સ્ટડી અધ્યયન કરીએ છીએ, શ્રીલા પ્રભુપાદનું શરણું લઈએ છીએ અને ભક્તોના સંગમાં રહીએ છીએ. વોટ ઓલ થિંગ આર નોટ અફેક્ટિંગ અસ, ધેટ વી આર નોટ નોઈંગ. આપણને જે આવરણ છે એની કલ્પના નથી. યુધિષ્ઠિર મહારાજ જે છે એ આ રિયલાઇઝ કરી શકે છે. આપણે પણ આપણા જીવનમાં આ રિયલાઇઝ કરવું જોઈએ, રાઈટ? નહીં તો બહારનો સમય કેટલો ખરાબ છે, રાઈટ? ઇટ ઇઝ વેરી ડિફિકલ્ટ ટુ સર્વાઈવ ઓલ્સો. ઇટ ઇઝ વેરી ડિફિકલ્ટ ટુ થિંક અબાઉટ સ્પિરિચ્યુઅલ પ્રોગ્રેસ. આધ્યાત્મિક વિકાસની વાતો તો કોઈને એવું લાગે કે ભાઈ આ ગ્રહના માણસ છે કે બીજા ગ્રહના માણસ છે, આ શું વાતો કરો છો? અત્યારે તો શું છે, સમય શેનો છે? તો કે ખાઓ પીઓને મજા કરવાનો સમય છે.
વેન વી આર ટોકિંગ કે ભાઈ નહીં આ તો બહુ જ ખરાબ સિચ્યુએશન છે, વી મસ્ટ કમ આઉટ ઓફ ઇટ, તો લોકોને એવું લાગે કે આ તો ખરેખર કંઈક અલગ જ બીજી ભાષામાં વાત કરતા હોય, પરંતુ એ કૃષ્ણની કૃપા છે. ઇફ વી આર એબલ ટુ ડુ ધેટ રિયલાઇઝેશન, એમના સિવાયનું બધું જ, દાખલા તરીકે દિવસ એવો જાય એમના સિવાયનો, અથવા તો કોઈ એવી જગ્યાએ જવું પડે કે જ્યાં બિલકુલ કૃષ્ણ ભાવનામૃત હોય નહીં, એવા લોકો વચ્ચે રહેવું પડે, તો એ બહુ જ દુઃખકર હોવું જોઈએ. લાઈક યુધિષ્ઠિર મહારાજ ઇઝ ફીલિંગ. વિલ ટેક 17th ઓલ્સો. ઓકે. સૂર્યહત પ્રભમ પશ્ય પ્રભમ પશ્ય ગ્રહમર્દમ મિથો દિવી ગ્રહમર્દમ મિથો દિવી સસંકુલૈર્ભૂતગણૈર સંકુલૈર્ભૂતગણે જ્વલિતે ઇવ રોદસી જ્વલિતે ઇવ રોદસી સૂર્યમ હત પ્રભમ પશ્ય સૂર્યમ હત પ્રભમ ગ્રહમર્દમ મિથો દિવી ગ્રહમર્દમ મિથો દિવી સસંકુલૈર્ભૂતગણૈર સંકુલૈર્ભૂતગણે જ્વલિતે ઇવ રોદસી જ્વલિતે ઇવ રોદસી. કોઈ એવું હોય કે જેને પહેલા બંને શ્લોક ના બોલાયા હોય? સૂર્યહત પ્રભમ પશ્ય સૂર્યમ પ્રભમ પશ્ય ગ્રહમર્દમ મિથો દિવી ગ્રહમર્દમ મિથો દિવી સસંકુલૈર્ભૂતગણે સંકુલૈર્ભૂતગણે ફલિતે ઇવ રોદસી જ્વલિતે ઇવ રોદસી. કોઈ નથી બીજું? ટેક 1 2 3. નો માતા. સૂર્યહત બોલો. પ્રભમ પશ્ય સૂર્યમ હત પ્રભમ પશ્ય ગ્રહમર્દમ મિથો દિવી ગ્રહમર્દમ મિથો દિવી સસક્લુલૈ ભૂતગણૈ સંકુલૈર્ભૂતગણે જ્વલિતે ઇવ રોદસી જ્વલિતે ઇવ રોદસી. હવે કોઈ બાકી નથી લાગતું. રાઈટ. સૂર્યમ સૂર્ય સૂર્ય અત પ્રભમ નિસ્તેજ પશ્ય જરા જો ગ્રહમર્દમ તારાઓની અથડામણો તારાઓની અથડામણો મિથ પરસ્પર આકાશમાં સંકુલૈહિ ની સાથે ભરી જઈને ભૂતગણૈહિ જીવો વડે પ્રજ્વલિત થતા જાણે કે રોદસી રડે છે
Translation by His Divine Grace. અભય ચરણારવિંદ A.C. ભક્તિવેદાંત સ્વામી શિલા પ્રભુપાદ કી જય. જય. સૂર્યના કિરણો નિસ્તેજ થતા જાય છે અને તારાઓ પરસ્પર લડતા હોય તેમ લાગે છે. ભ્રમિત થયેલા જીવો સળગી ઉઠ્યા હોય અને રડતા હોય તેમ લાગે છે. આકાશમાં ગ્રહોનું જાણે કે યુદ્ધ થઈ રહ્યું છે અને સૂર્યની જ્યોતિ જે છે એ જાણે કે આમ મંદ પડી ગઈ છે. ભૂતગણે એટલે કે શિવજીના જે અનુચર છે તે ને સસંકુલે એટલે કે બીજા પ્રેતો ભૂત પ્રેતો આદિની સાથે મળીને શું કરી રહ્યા છે? પૃથ્વી અને આકાશમાં જાણે કે એક મોટી આગ લગાવી રહ્યા છે અને આકાશમાં થવા વાળા આ બધા અમંગલમય અપશકુન છે. તો યુધિષ્ઠિર મહારાજ જે છે આપણને તો ખબર ના પડે કે સૂર્યના કિરણો કેવી રીતે ઓછા નિસ્તેજ થાય ને એમને રિયલાઇઝેશન થાય છે. તારાઓનું લડવું આપણને પણ એ કલ્પના ના આવે કે આ શું વાત કરે છે, કેવી રીતે તારાઓ લડી શકે. પરંતુ આકાશની જે અવકાશી જે ઘટનાઓ હોય એ ઘટનાઓ જેને કહેવાય ને કે સમટાઈમ્સ વી ગેટ અ રિપોર્ટ અને મોસ્ટ ઓફ ધ ટાઈમ્સ આપણને એવું લાગે કે પૃથ્વીની બહાર તો કશું છે જ નહીં. પરંતુ એ જે ઘટનાઓ જે છે એ ઘટનાઓ ઘણી બધી વાર જેને કહેવાય કે પૃથ્વી ઉપરથી પણ અનુભવી શકાય છે. ઘણીવાર અવકાશમાંથી કોઈ ગ્રહ આવીને પૃથ્વી ઉપર પડે છે, કોઈ ગ્રહ બહુ નજીકથી પસાર થઈ જતો હોય, અથવા તો અવકાશમાં ક્યારેક જેને કહેવાય ને કે સેલેસ્ટિયલ બોડી અવકાશી જે વસ્તુઓ હોય એનું પણ ઘણીવાર અથડામણ થતું હોય છે. તો અને સાયન્સ એટ ધેટ ટાઈમ વોઝ મચ મોર એડવાન્સ દેન ટુડે. અને એટલે આપણે એવું કદી ના સમજવું જોઈએ કે હવે આપણી પાસે જે ટેલિસ્કોપ છે, આપણી પાસે જે સેટેલાઇટ્સ છે, એનાથી આપણને જે ખબર પડે છે તે વખત કરતા વધારે છે. વી આર મચ લોઅર એન્ડ બિહાઇન્ડ ધેન ધેમ. અને they were able to calculate the distance also, diameter also, સૂર્યનો વ્યાસ કેટલો છે, સૂર્ય કેટલો દૂર છે, બે ગ્રહો વચ્ચેનું અંતર, ઘણું બધું અવકાશમાં શું ચાલી રહ્યું છે. they were knowing much more than us. અને ત્યાં સુધી એમનું એડવાન્સમેન્ટ છે કે સૂર્યના કિરણોને પણ એ લોકો મેઝર કરી શકતા હતા, મતલબ અનુભવી શકતા હતા. સો ધીસ ઇઝ સમથિંગ વેરી હાઈ ટેકનોલોજીકલી ઓલ્સો વિચ વી હેવ ટુ એપ્રિશિએટ. અને યુધિષ્ઠિર મહારાજ કહે છે કે આ બધું જે છે શ્રી કૃષ્ણની ગેરહાજરીના કારણે બનતું હોય તેવું લાગે છે. સો વી લેન્ડ ઇટ ટુડે. વેરી ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ્સ કે કૃષ્ણ વગરના જીવનની કલ્પના ન કરવી જોઈએ અને એવી રીતે જીવીએ કે જેથી કરીને આપણે આપણા જીવનને અમંગલતાથી બચાવી શકીએ. રોજ જે આપણે વાત કરીએ છીએ ને કે નષ્ટ પ્રાયસ્વ અભદ્રેશુ નિત્યમ ભાગવત સેવાય. અભદ્ર જે છે એ બધું માત્ર શ્રી કૃષ્ણને જીવનમાં લાવવાથી દૂર થાય, ભલે ગમે તેવી પરિસ્થિતિ હોય. વોટ સો એવર ઇટ મે બી, ઇફ યુ બ્રિંગ કૃષ્ણ ટુ અવર લાઈફ, all inauspiciousness will be wiped away. So we'll end it today. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યૈવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અન્નકોટી વૈષ્ણવ વૃંદ કી જય. શીલા પ્રભુપાદ કી જય. ગ્રંથરાજ શ્રીમદ ભાગવતમ કી જય. સદગુરુ દેવ કી જય. હરે કૃષ્ણ હરે રામ હરે રામ હરે હરે. હરે કૃષ્ણ પ્રભુ દંડવત પ્રણામ. પ્રણામ. હરે હરે કૃષ્ણ પ્રભુજી દંડવત પ્રણામ. હરે કૃષ્ણ પ્રભુજી દંડવત પ્રણામ. દંડવત પ્રણામ. હરે કૃષ્ણ પ્રભુજી દંડવત પ્રણામ. પ્રણામ. માતાજી તમારા સંતે સારું છે હવે? ટ્રીટમેન્ટ ચાલુ છે પ્રભુજી. એમના માટે પ્રાર્થના છે. પ્રમાણમાં સારું છે. સારું છે. ઓકે, શ્યોર. આજે પ્રાર્થનાઓમાં એમને પણ લઈ લઈશું. શું નામ છે તમારા સનનું? સ્નેહલ. સ્નેહલ. ઓકે, સ્નેહલભાઈ. સારું. યસ અમરીશ પ્રભુ. સુદામા સેવક કોણ કોણ છે? નથી પ્રભુજી, ગઈકાલે કોઈ નથી. તો આપણે સ્નેહલ પ્રભુ જે રાજેશ્વરી માતાજી અને હરિ મધુસૂદન પ્રભુના પુત્ર છે, તેમની તબિયતની શુભકામના માટે સાથે એક વખત હરે કૃષ્ણ મહામંત્ર કરીશું અને ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોમાં એમને નૈષ્ટિકી ભક્તિ ભરી પ્રેમમય સેવા પ્રાપ્ત થાય તેના માટે
હરે હરે કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ હરે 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 રામ હરે રામ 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 હરે હરે હરે